આજે અમે ખર્રાટા માટે, સ્નોરિંગ માટે યોગ બતાવીશ. એ સ્નોરિંગ, સ્લીપ એપનિયા અને એના લીધે તો પછી ઘણી બધી પ્રોબ્લેમો થાય. દૂધમાં આમ આ હળદર સરસ રીતે એને કદ્દુકસ કરીને, હળદર અને સાથે સાથે આમાં આદુ, એ આદુ અને હળદર આ બંને લઈ લેવાની. આદુ અને હળદર આ બંને લઈને અને એ દૂધમાં ઉકાળી લેવાનું. એનું દૂધમાં ઉકાળો કરીને આમાં થોડું એલા નાખી દેવાનું, ઇલાયચી થોડુંક. અને જેનો બહુ જ પ્રોબ્લેમ હોય કફની, આમાં લીંડી પીપર, એ પણ 3 થી માંડીને 11 સુધી તમે લઈ શકો છો. એ દૂધમાં તો આ પીવાનું. ફક્ત તમે દૂધ પીવો તો એનાથી કફ વૃદ્ધિ થાય. પછી પાણીમાં આ છે બબૂલ છાલ. આ બબૂલની છાલ 1 ચમચી આ નાખી દેવાની. આ બૈડા 1 ચમચી આ નાખી દેવાની. અને આમાં આ હળદર 1 ચમચી હળદર નાખી દેવાની. આમાં થોડું પછી સેંધાળું નાખી દેવાનું. સેંધાળું આ 1 ચમચી આ નાખી દેવાની. અને આ બધાને સારી રીતે ઉકાળીને અને પછી આ તૈયાર થઈ જાય. ગાર્ગિલ માટે એના ગાર્ગિલ કરો અને એનાથી પછી તરત પહેલા જ દિવસે તમને ફાયદો થાય. જેને ખર્રાટાની પ્રોબ્લેમ હોય એ તો એને ઊંઘ પણ સારી નહીં આવે એને. અને એના લીધે પછી બ્લડ પ્રેશરની પ્રોબ્લેમ થાય, હાર્ટની પ્રોબ્લેમ થાય, એના લીધે ઊંઘની પ્રોબ્લેમ થાય, અસ્થમાની પ્રોબ્લેમ થાય, જાત જાતના રોગો થઈ જાય. બહુ જ ખતરનાક હોય. અને આવી રીતે આ લઈને જેટલું ગમે એટલું ગરમ આ પાણી આ લઈને પછી એનાથી ગાર્ગિલ કરવાનો. એ ભાઈ તો આટલા બધા ખર્રાટા લેતા હોય, કેવી રીતે ખર્રાટા લેતા હતા? એ તો સરસ એક્ટિંગ પણ કરે. હા, એ આટલું બધું રાત્રે આવું કરે કોઈ, એને ઘરવાળાને કેવી રીતે ઊંઘ આવે એ બહુ કઠિન હોય. તો એને શું કરવાનું? એને અત્યારે તો ગાર્ગિલ કરાવું છું, પણ એ પછી એક લેપ લગાવવાનું છે. એક મોઢામાં પાણી લઈને અને પછી ગાર્ગિલ કરવાનું. એ ગાર્ગિલ પણ સરસ કરે છે. આવી રીતે અવાજ પછી મૂકી દો. હા, પછી ફરીથી કરો. આમ 5-7 વાર કરી લેવાનું. જેને ટોન્સિલ હોય. તો આ ગાર્ગિલ અને પછી દૂધ પીવામાં મળશે, એને મૂકી દો અહીંયા. પછી તમે તમારા આસન ઉપર જઈને સૂઈ જાઓ. આપણે આસન પર જાઓ. अब इसको એક લેપ મારે બતાવવું છે. એ લેપ શું લગાવવાનું? આ લેપમાં જો અહીંયા આ છે લસણ, આ છે ડુંગળી, આ છે આદુ, આ છે હળદર અને આ છે બબૂલની છાલ, આ છે બહેડા. આ બધા લઈને અને આપણે એક જગ્યાએ મેળવી લેવાના. હા, 1 ચમચી આ હળદર, 1 ચમચી આ આદુ, 1 ચમચી આ લસણ, એ ડુંગળી અને આમાં 1 ચમચી એ બબૂલની છાલ
અને બહેડાનો પાવડર, અને પછી એલોવેરા જ્યુસ સાથે એને મિક્સ કરી લેવાનું. આ એલોવેરાના પાંદડા લઈને બંને સાઈડથી કાપીને પછી એનો આ જે ગુદ્દા હોય એને આવી રીતે સરસ રીતે મેળવીને સરસ આમ સારી રીતે ને મિક્સ કરીને પછી લગાવવામાં આવશે. એ ગળા ઉપર લગાવીને અને એને મૂકી દો અડધો કલાક. એમાં જ બેસીને ભસ્ત્રિકા, કપાલભાતિ, ઉજ્જાઈ એ બધા પ્રાણાયામો કરો તો એનાથી જબરદસ્ત લાભ થાય. એ તો મોટી ઉંમરમાં થાય, ખર્રાટાની પ્રોબ્લેમ કફના લીધે થાય, ઓબિસિટીના લીધે થાય. એ તો નાનો છોકરો છે, એને પણ એ પ્રોબ્લેમ થઈ ગઈ. કેમ? એના સાઇનસ છે, એને કફ છે, ટોન્સિલ છે. એના રીતે એને પણ રાત્રે સૂતા સૂતા એની માતાજીએ મને વાત કરી કે છોકરાને પણ તેરે કો ક્યાં હો જાતા બેટા? खर्राटे आते. खर्राटे आते हैं? किसने बोला आपको? हाँ? किसने बोला आपको खर्राटे आते हैं? मम्मी बताती है. मम्मी बताती है. और आपको नींद डिस्टर्ब नहीं होती? नींद डिस्टर्ब तो होती है, जब खर्राटे आते तो फिर मैं हड़बड़ा कर उठ जाता हूँ. हड़बड़ा सांस के नहीं उठ जाते हैं. जो આ નાનો છોકરો છે એને પણ રાત્રે ખરાટા આવે તો આ ઉઠી જાય પછી. હા, તો આમાં શું શું કરવાનું? સૌથી મોટી વાત પહેલા તો આ કરવાનો, જીવા બહાર કાઢો. ચલો બધા કરો. તો આ એવી રીતે લગભગ અડધી 1 ઇંચ મોટું આ લેપ તૈયાર થઈ જાય. પછી એને કપડાથી બાંધીને લપેટ કહેવાય એને, એ મૂકી દેવાનું. અને સિંહાસન આ રોજ કરવાનું, દરરોજ સિંહાસન, પછી ઉજ્જાઈ. એ 3 ઉપાય સૌથી પહેલાં બતાવું. અને કપાલભાતિ પછી એક્યુપ્રેશર સાથે કરવું પડશે. આ 11 વાર સવારે સાંજે કરવાનું. બધા 11 बार करो सब. तुम लोग कुछ लोग उल्टा कर रहे, बाहर नहीं काढ़વાનું. અંદર ભરતી વખતે અવાજ આવે. પાંચ થી 7 સેકન્ડ ભરવામાં લાગે, 10 થી 20 સેકન્ડ અંદર હોલ્ડ કરવાનો, પછી 5 સેકન્ડમાં બહાર કાઢવાનું. તમે 12 થી 15 મિનિટ લાગશે ઉજ્જાઈ કરવામાં. આટલો સમય આપવું પડશે. અને પછી આવજો, આ લેપ લગાવીને પછી એને પટ્ટી કરી દીધી. હા, એ પૂરું થઈ ગયું એનો કોર્સ. તો જુઓ આવી રીતે તો આ કરવાનું. ઠીક હે બેટા. જેમાં છોકરાને ટોન્સિલ પણ છે, નાક પણ બંધ છે, તો એને નસે પણ કરવાનું છે. आपको सरसों का तेल, अणु तेल, षडबिंदु तेल, सबसे पहले बादाम तेल से शुरुआत करें. જે નાના છોકરાઓ હોય ને એને બાદામ તેલ પહેલે રાખવાનું, પછી સરસોંનું તેલ, પછી અણુ તેલ, ષડબિંદુ તેલ એ નાકમાં નાખો. એમાં સ્ટીમ પણ લઈ શકો દિવ્ય ધારાથી. પછી આ પોઈન્ટ દબાવવાનો, એ પણ બહુ જ લાભપ્રદ હોય. જલનીતિ, સૂત્રનીતિ કરવાની. આ પોઈન્ટ દબાવવાનો અહીંયાથી અને અહીંયાથી. અને એને સાઇનસ છે તો આ બધા સાઇનસનો પોઈન્ટ છે. આ સૌથી મોટો આ છે. દુખે છે ને? હા, એ દુખે છે. અહીંયાથી દુખે, અહીંયાથી દુખે. આ બધા સબ દુખે ને, સાઇનસના લીધે આ બધા દુખે. આમાં આ બધા પોઈન્ટો દબાવવાના ટોપ. અને અહીંયાથી દબાવવાનું અને અહીંયાથી દબાવવાનું. આ છે, આ ગળાનો પોઈન્ટ છે. એ બી દુખતા ને. આ ટોન્સિલ છે ને, તો એને ટોન્સિલ માટે શું કરવાનું?
શ્વાસારી, ત્રિકુટા, સીતોપલાદી, સ્વર્ણવસંત માલતી, અબ્રક, ગોદંતી આ પાવડર કરીને એમાં શ્વાસારી ગોલ્ડ નહીં લઈ લો નેતા. એ સવારે સાંજે એક એક કેપ્સ્યુલ મત સાથે લઈ લેવાના. નહીતર શ્વાસારી વટી, લક્ષ્મી વિલાસ અને સંજીવની વટી, તો એ બધી એક એક ચીકડી લઈ લેવાની. દૂધમાં હળદર સોળ જેમ કીધું આ લઈ લેવાનું. દૂધમાં આમ તમે દિવ્ય પેય, આ દિવ્ય પેય છે, આ દિવ્ય પેય કે આ હર્બલ પેય આ ઉકાળીને એ પી લો. જેને કફ કોલ્ડની પ્રોબ્લેમ હોય, જેને ઓબિસિટી હોય, એ અશ્વગંધાના પાંદડાની ચાય કે આ ગોધન અર્ક કે મેદો હરવટી ત્રિફલાનું પાણી ઉકાળીને એ પી લો. અને અહીંયાથી આ બધા બંને હાથમાં દબાવવાનું બેટા. તો સિંહાસન, ઉજ્જાઈ 11-11-12 અને કપાલભાતિ, આ બધા ઉપાયો અને ગાર્ગિલ અને એ તો લેપ ચિકિત્સા બહુ મોટી છે, લેપ થેરાપી. પછી જેનાથી થાય आप लोग तो उज्जाई करो 11-11-12 पूरा करो अपना. उज्जाई, कपालभाति ये पूरा करो आज से ही. और आज गार्गिल करवा देंगे सबको. आज थी જ આ એક જ દિવસમાં સ્નોરિંગની પ્રોબ્લેમ સારી થાય. સ્નોરિંગ, એના પછી સ્લીપ એપનિયા થાય, પછી થાઇરોઇડની પ્રોબ્લેમ થાય, પછી સ્વરની વિકૃતિની પ્રોબ્લેમ થાય. એના માટે આપણે કરજો. ચલો બેટા, આ સર્વાંગાસન. આ નાના બાળકો તો બધા કરી શકે છે. બહુ ડાયો છોકરો છે, કપાલભાતિ સાથે કરે છે. જે નાના બાળકો છે તો ચક્રાસન પણ કરી શકે. ચલો ચક્રાસન કરો. હા, ચક્રાસન સરસ કરે છે. ચક્રાસન કે ચલો પદ્માસનમાં લેટ જાવ. હશે પદ્માસનમાં આમ સૂઈને આ મત્સ્યાસન. આ બધા થાઇરોઇડની પ્રોબ્લેમ એનાથી સારી થાય, સ્નોરિંગ, સ્લીપ એપનિયા એનાથી સારું થાય, અને સ્વરતંત્રના જેટલી વિકૃતિઓ છે એ સારી થાય. પછી જેનાથી જેટલું થાય, ઉષ્ટ્રાસન, અર્ધઉષ્ટ્રાસન, અર્ધચંદ્રાસન. આવી રીતે જેનાથી પૂરું નહીં થાય તો અડધું કરી દેવાનું. અર્ધચંદ્ર અને ઊંધા સુઈ જાઓ. ભુજંગાસન અડધી મિનિટ, એક મિનિટ સુધી આમ રૂકવાનું એક પોઝિશનમાં. જેને ઓબિસિટી હોય એને તીવ્રતાથી કરી લેવાનું. આવી રીતે જેને ઓબિસિટી હોય તો 25-50 વાર કરી લેવાનો. પછી સલભાસન, એક પગથી કે બંને પગથી. ધનુરાસન. અને સીધા સોઈને જેને ઓબિસિટીની પ્રોબ્લેમ હોય એ તો ચલો तुम भी लोग लेट जाओ. એ ઓબિસિટીની પ્રોબ્લેમ છે, એનાથી કફ ઓબિસિટી મેઇન કારણ છે થાઇરોઇડના. પછી ઘણા બધાને આ જેનેટિક પણ હોય. અર્ધલાસન, એક પગથી કે બંને પગથી. અને પાદવૃત્તાસન, એ પણ બંને પગથી થાય, એક પગથી પણ થાય. આવી રીતે એક પગથી કે બંને પગથી આ કરી લેવાનું.
અને પછી બેસીને एक एक अभ्यास, चलो ऐसे करो। 100 बार ઊંડા ઊંડા શ્વાસ સાથે લંબા શ્વાસ ભરીને, લાંબો શ્વાસ લઈને ઊંડા શ્વાસ સાથે, ડીપ બ્રીથિંગ સાથે ये लड़का पूरा मेहनती है, પૂરું કરી રહ્યો છે। પછી આવી રીતે 25 બાર 50 બાર આગળ પાછળ પૂરું જવાનું। હા, કોણીઓ સીધી રાખવાની, હા, કોણી મોડના નહીં બેટા। અને જેને ઓબેસિટી હોય એ તો આમ આગળ વળીને માથાને ઘૂંટણ સાથે લગાડવાનું, પાછળ જવાનું, જેટલું જાય થાય એટલું કરવાનું। એક એક આસનને 25 50 100 વાર સુધી કરીએ અને જેનાથી કશું નહીં થાય એ તો બટરફ્લાય તો બધા કરી શકે છે। બટરફ્લાયથી જ ફક્ત બટરફ્લાય, પગના સૂક્ષ્મ વ્યાયામ, આમ આમ એક એક જોઈન્ટના એક્સરસાઇઝ 50 50 100 વાર સુધી જેને જોઈન્ટ પેનની પ્રોબ્લેમ છે એના અમે કરાવીએ છીએ। ગરમી લાગ ગઈ? અત્યારે મોસમ બદલાઈ રહ્યું છે, શરદી જઈ રહી છે, ગરમી આવી રહી છે, એમાં થોડુંક ધ્યાન રાખજો। આ સૂક્ષ્મ વ્યાયામ, ફક્ત સૂક્ષ્મ વ્યાયામ જે કરી લે ને પ્રાણાયામ કરી લે એનાથી જ ઘણા બધા ફાયદો થાય। અને અમે આ ફાયદા કર્યા છે બધા। ફક્ત પ્રાણાયામથી જ અમે 99% બીમારીઓને મટાડીએ છીએ। આહાર થેરાપી, અને ગળા માટે, થાઇરોઇડ માટે આ પણ જબરદસ્ત છે। સ્નોરિંગ, સ્લીપ એપનિયા માટે ગોળ ઘુમાવવાનું, બીજી બાજુ આરામ આરામથી કરવાનું। આ ફક્ત સૂક્ષ્મ વ્યાયામ અને પ્રાણાયામ। પ્રાણાયામમાં 12 પ્રાણાયામ છે। ચલો, કપાલભાતિ, ઉજ્જાઈ, સિંહાસન એ તો શરૂઆતમાં બતાવ્યું જ। વાત, પિત્ત, કફ, ત્રિદોષ સામક છે પ્રાણાયામ। 3 થી 5 મિનિટ આ ભસ્ત્રિકા, સામાન્ય જેને જેવું ગમતું હોય, જેને જેવી આવશ્યકતા, પણ અને નાભીથી
જે નીચેવાળો ભાગ છે એને સુધી એને ખીચી લેવાનો. અત્યારે હું બોલી રહ્યું છું તોય પણ મારું મૂળ બંધ લાગી રહ્યું છે. આ મૂળ બંધ, ઉડ્યાન બંધ અને જાલંધર બંધ સાથે આ બાહ્ય પ્રાણાયામ થાય. પછી ઉજ્જાઈ પછી અનુલોમ વિલોમ. ઘણા બધાના નાક બંધ હોય એનાથી ખરાટ આવે. આના માટે જલનીતિ સૂત્રનીતિ નસ છે અને બાપ લેવાનું. અને પછી ભ્રામૃત ગીત. શીતરી શીતકારી, જેને બહુ જ પિત્તથી પણ ગળું સૂકી જાય એનાથી પણ ખર્રાટ આવે. એના માટે દૂધી, એલોવેરા, બીટગ્રાસ, વરિયાળી, જીરા, ધનિયા, હળદર, મેથી અને અજમાઈન એને રાત્રે પાણીમાં પલાળીને એને સવારે પાણી પીએ. એનાથી આ સ્નોરિંગ, સ્લીપ એપનિયા, થાઇરોઇડની પ્રોબ્લેમ સારી થાય. શીતળી શીતકારી. પિત્તની વૃદ્ધિ માટે, હાઇપરટેન્શન માટે રામબાણ છે. શીતળી શીતકારી. દાંતની પાછળ જીભ અડાવીને આમ 5, 7, 11 બાર કરાય. પછી જમણા નાકથી અંદર શ્વાસ લો. કપને લીધી થઈ રહી છે ખરાટાની પ્રોબ્લેમ, તો એના માટે સૂર્યબીદી. પછી પિત્તના લીધી થઈ રહી છે ચંદ્રબીદી. ડાબાથી લીધું, થોડું અંદર હોલ્ડ કરીને જમણાથી કાઢી દે. પછી નાડી શુદ્ધિ, એ ન્યુરો પ્રોબ્લેમ્સ માટે રામબાણ. ડાબાથી લો, અંદર ભરીને હોલ્ડ કરો જેટલું કરાય, પછી જમણાથી કાઢો. પછી જમણાથી લઈને અંદર હોલ્ડ કરીને રાખો. નાડી શુદ્ધિ. પછી અભ્યંતર પ્રાણાયામ. અભ્યંતર પ્રાણાયામ. પછી કર્ણ રોગાંતર. શ્વાસ ભરીને મૂંઢા બંધ કરીને, નાકને પણ બંધ કરીને એનું પ્રેશર કાન સુધી જાય. કર્ણ રોગાંતર. જેનાથી જે થાય આટલું યોગ કરી લેજો, અને જે યોગ કરશે ને કોઈ રોગ તો નડશે જ નહીં. વ્યાધિ મટશે અને સમાધિની પ્રાપ્તિ થશે. વ્યાધિની સમાપ્તિ અને સમાધિની પ્રાપ્તિ માટે યોગ ભગાવે રોગમાં દરરોજ અમારે સાથે જોડાવજો એબીપી અસ્મિતા ઉપર, અને પોતે યોગ કરજો, બીજાને પણ પ્રેરણા આપજો.